હેલો ફ્રેન્ડ્સ, જાગૃતિ કુક હાઉસમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે વધેલા ઇડલી અને ઢોસાના ખીરામાંથી ખૂબ જ ટેસ્ટી એવા વેજીટેબલ અપ્પમ બનાવીને તૈયાર કરવાના છે। સાથે આપણે નારિયેળની ટેસ્ટી ચટણી પણ બનાવવાના છે। તો જો તમારે પણ આ રેસીપી શીખવી હોય તો વિડીયોને એન્ડ સુધી જો। તો તેના માટે મેં જે ઢોસાનું ખીરું આવે છે તે લીધું છે। તો હવે આ 2 બાઉલ જેટલું આપણું આ ખીરું છે। તો હવે આ ખીરાને મેં થોડું એવું પાતળું કરી લીધું છે, વધારે પડતું પાતળું નથી કરવાનું। હવે તેમાં આપણે વેજીટેબલ્સ ઉમેરવાના છે। તો અત્યારે મેં કેપ્સિકમ, ડુંગળી અને ટામેટા 3 જ વસ્તુ લીધી છે, જેને ઝીણી સમારી લીધી છે। તમારે આની જગ્યાએ બીજા વેજીટેબલ્સનો પણ ઉપયોગ કરી શકો છો। તો હવે તેનો આપણે વઘાર કરીશું। તો વઘાર કરવા માટે કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું। પછી 1 ચમચી રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું। ફૂટી જાય પછી તેમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે। ડુંગળીને આપણે વધારે પડતી સાંતળવાની નથી, 1 મિનિટ માટે જ કૂક થવા દેવાની છે। હવે ડુંગળી આપણી સરસ એવી થોડી કૂક થઈ જાય પછી તેમાં આપણે કેપ્સિકમ એડ કરીશું અને ઝીણા સમારેલા ટામેટા। બીજી કોઈ શાકભાજી હોય તો તે પણ તમે આ સમયે જ એડ કરી દેવી। હવે તેમાં થોડું એવું મીઠું એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું। ઢાંકીને 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું। 2-3 મિનિટ પછી ખોલીને ચેક કરીએ તો શાક આપણું સરસ એવું ચડી ગયું છે। તો હવે તેમાં આપણે અડધી ટીસ્પૂન જેટલી હિંગ, થોડી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્પાઇસી માટે મેં અડધી ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે અને મીઠા લીમડાના કટિંગ કરેલા પાન। તમે આની જગ્યાએ લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો। હવે મિક્સ કરી લીધા પછી આ શાકને આપણે થોડીવાર ઠંડુ થવા દેવાનું છે, પછી તેને ખીરામાં એડ કરવાનું છે। ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈશું। તો ચટણી માટે એક મિક્સર જારમાં લીલું નારિયેળ લેવાનું છે, જે તાજું હોય તે, 2 નંગ જેટલા લીલા મરચાં, થોડી એવી કોથમીર ધોઈને સાફ કરીને લેવાની, 1 ચમચી જીરું। હવે ચટણીને ટેસ્ટી બનાવવા માટે 3-4 ચમચી જેટલી બેસનની નાયલોન સેવ લેવાની છે, અડધી ટીસ્પૂન સંચળ, ટેસ્ટ અનુસાર મીઠું અને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે 1 ચમચી જેટલી ખાંડ અને 3 ચમચી જેટલું આપણે દહીં એડ કરવાનું છે। દહીંની જગ્યાએ તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો। હવે તેમાં થોડું એવું પાણી ઉમેરી દઈશું અને ઢાંકણને આપણે ઢાંકીને આની એક બારીક એવી પેસ્ટ બનાવીને તૈયાર કરી લેવાની છે। તો હવે આપણી ચટણી સરસ એવી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે। તો તમે જોઈ શકો છો બિલકુલ આ જ રીતની આપણે ઝીણી કરવાની છે। તો તેને આપણે અલગથી બાઉલમાં નીકાળી લઈશું। હવે આ ચટણીનો આપણે વઘાર કરી લઈશું। તો તે માટે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે। પછી તેમાં 1 ચમચી રાઈ ફૂટી જાય પછી અડધી ટીસ્પૂન જેટલી હિંગ અને મીઠા લીમડાના પાન એડ કરીશું। હવે આ વઘારને ચટણીમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું। તો હવે આપણી આ ચટણી તૈયાર છે, તો સાઈડમાં કરી દઈએ। હવે ઢોસાના ખીરામાં આપણે જે શાક બનાવીને રાખ્યું હતું તે ઠંડુ થઈ ગયું છે, તો તેને આપણે એડ કરીશું। ઉપરથી ઝીણી સમારેલી કોથમીર એડ કરવાની છે। હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું। મીઠું હજુ આપણે એડ નથી કર્યું, તો લાસ્ટમાં આપણે મીઠું એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આમાં સોડા ઉમેરતા પહેલાં આપણે જે અપ્પમની ટ્રે આવે છે તેમાં આપણે થોડું એવું તેલ એડ કરી દેવાનું છે। પછી આપણે બેટરમાં અડધી ટીસ્પૂન જેટલું સોડા અથવા તો ઈનો એડ કરવાનો। મેં અત્યારે ઈનો એડ કરે છે, તેનાથી ખૂબ જ સરસ એવું રિઝલ્ટ મળે છે। તો હવે આપણું આ બેટર સરસ એવું ફૂલી ગયું છે, તો તરત જ આપણે અપ્પમની ટ્રેમાં આ રીતે થોડું એડ કરવાનું છે। હવે આ અપ્પમને આપણે 3 થી 4 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર ઢાંકીને મૂકી દેવાના છે અને કૂક થવા દેવાના છે। હવે 2-3 મિનિટ પછી આપણે ખોલીને ચેક કરીએ તો અપ્પમને આપણે બીજી સાઈડ આ રીતે પલટાવી દેવાના છે। જો તમારે ઉપરથી તેલ એડ કરવું હોય તો તમે કરી શકો છો। હવે ફરીથી આપણે 1-2 મિનિટ માટે કૂક થવા દઈશું। હવે 1-2 મિનિટ પછી આપણા અપ્પમ સરસ એવા બંને સાઈડથી કૂક થઈ ગયા છે, તો આપણે તેને અલગથી પ્લેટમાં કાઢી લઈશું। તેવી જ રીતે આપણે જે બાકી વધેલું થોડું ખીરું છે તેના પણ અપ્પમ બનાવી દઈશું। તો વધારે પડતું ખીરું નથી, આપણે 4 થી 5 જ આપણા અપ્પમ બને એ રીતનું ખીરું છે। હવે તેને પણ ઢાંકી દઈશું। તો આવી જ રીતે આપણે બધા અપ્પમ બનાવીને તૈયાર કરી લેવાના છે। હવે તેને આપણે સર્વ કરીશું।
તો તૈયાર છે આપણા ઇડલી અને ઢોસાના ખીરામાંથી બનાવેલા વેજીટેબલ અપ્પમ, જેને આપણે નારિયેળની ચટણીની સાથે સર્વ કર્યા છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી બન્યા છે. તો તમે પણ આ રીતે ઘરે ક્યારે પણ ટ્રાય કરી શકો છો. તો આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.